राज्यना 172 तालुका में मेघानी सवारी, एक तालुका में 5 इंच वरसाद वरस्यो तो 5 तालुका में 3-4 इंच नो वरसाद। साबरकांठा तलोद में 5 इंच वरसाद, प्रांतिज में 2.5 इंच तो पोसीना में 2 अने विजयनगर में 1 इंच वरसाद। भावनगर वलभीपुर में 4 इंच वरसाद, उमराणा में 3.5, भावनगर में 1.5 इंच वरसाद, नीचाणवाला विस्तारों में भराया पाणी। आगामी 5 दिवस भारे वरसाद की आगाही, लो प्रेशर सक्रिय थता पड़शे भारे वरसाद, हवामान विभाग की आगाही। आज थी साळंगपुर हनुमान जी मंदिर ना द्वार खुलशे, कोविड गाइडलाइन नु कराशे पालन, तो धर्मशाला खोलवानो पण लेवायो निर्णय। एंजीनियरिंग प्रवेश हेतु जेईई मेन्स नु परिणाम जाहिर, गुजरात नो नीलकंठ चड्डा तेजस्वी विद्यार्थी तरीके झड़क्यो, वेबसाइट पर जोई शकाशे परिणाम। अने चीन ना इरादा सारा छे तो सरहद लश्कर केम, चीन अने भारत ना विदेश प्रधान जयशंकर नी मळी बैठक, भारत चीन वच्चे थया पंचशील करार। नमस्कार, टी टाइम न्यूज साथे हूँ छु जागृति। बुलेटिन में सौप्रथम बात करिए, छेल्ला 24 कलाक दरमियान वरसेला वरसाद नी, तो छेल्ला 24 कलाक दरमियान राज्यना 172 जेटला तालुका में मेघो जोवा मळ्यो। आ 172 तालुका पैकी एक तालुको एवो के ज्यां 5 इंच सुधीना वरसादे लोकोनी मुश्किलोमां वधारो करी नाख्यो, तो वळी 5 तालुकामां 3-4 इंच सुधी वरसाद खाबकता अहींना लोकोने पण भारे हालाकी वेठवानो वारो आव्यो छे। 9 तालुका एवा के ज्यां 2-3 इंचनो वरसाद, 27 तालुकामां 1-2 इंचनो वरसाद गईकाले एटले के 24 कलाक दरमियान नोंधायो। 132 तालुका एवा के ज्यां 1 इंचनो वरसाद नोंधायो। भारे उकड़ाट वच्चे वरसेला आ वरसादना कारणे एक तरफ वातावरणमां ठंडक तो प्रसरी गई छे, परंतु जे प्रकारे फरी एक वखत राज्यमां मेघाए देखा देती छे, तेना लीधे नीचाणवाळा विस्तारोमां पाणी भराई गया छे, वरसादी पाणी भराई गया छे। क्यांक 1 इंच वरसाद तो क्यांक 5 इंच वरसाद वरस्यो, जेने लईने आब फाट्यानी स्थितिनो पण निर्माण थयो छे। साथे ज हवे तो आ वरसाद खमैया करे तेवी प्रार्थना करी रह्या छे खेडूतो, कारण के मोंघू बियारण अने खातर लईने तेओए सारा पाकनी आशाए वावेतर तो कर्युं छे, परंतु आ वखते सरेराश करता पण वधुनो वरसाद खाबक्यो, तेने जोता अने फरी एक वखत वरसाद वरसी रह्यो छे तेने जोता हवे खेडूतो पण मुश्किलमां मुकाई गया छे। तलोदमां 5 इंच, प्रांतिजमां 2.5 इंच वरसाद छेल्ला 24 कलाक दरमियान, पोसीनामां 2 इंच वरसाद तो वळी विजयनगरमां 1 इंच વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો છે। છેલ્લા 24 કલાક દરમિયાન વરસેલા વરસાદી આ આંકડા છે। વલભીપુરમાં 4 ઇંચ વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો, તો ઉમરાળામાં 3.5 ઇંચથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા। ભાવનગરની જો વાત કરવામાં આવે તો ભાવનગરમાં 1.5 ઇંચ વરસાદ અને મહુવામાં 1 ઇંચ વરસાદથી એક તરફ વાતાવરણ ખુશનુમા, બીજી બાજુ લોકોને હાલાકીમાં વધારો। छेल्ला 24 कलाक दरमियान राज्यना 172 तालुकामां वरसाद नोंधायो छे अने हजु पण आगामी 5 दिवस राज्यमां भारे वरसाद वरसी शके छे, वरसादी माहोल यथावत रहेशे, आ आगाही व्यक्त करी छे हवामान विभागे। हवामान विभागे राज्यमां आगामी 5 दिवस पैकी सौराष्ट्र कच्छमां भारे अति भारे वरसादनी आगाही व्यक्त करी छे, तो वळी अन्य जिल्लामां मध्यम वरसाद वरसी शके छे तेवी वकी पण व्यक्त करवामां आवी छे। राज्यमां थंडर स्ट्रॉमनी पण आगाही हवामान विभागे करी छे। आ साथे ज 13 सप्टेम्बरना रोज लो प्रेशर सिस्टम सक्रिय थई रही छे, तेना कारणे राज्यमां वरसादी माहोल 5 दिवस सुधी वरसशे। अत्यार सुधीनी जो वरसादनी वात करे तो राज्यमां सरेराश 122% वरसाद नोंधाई चुक्यो छे अने हजु पण वरसादी माहोल यथावत रहेशे, तो राज्यना खेडूतो माटे मोटी मुश्किलीनो आ वरसाद साबित थशे। साबरकांठा जिल्लाना वरसादनी जो वात करीए तो साबरकांठा जिल्लामां सार्वत्रिक वरसादनुं प्रमाण जोवा मळ्युं। साबरकांठानी वात करी रह्या छे कि ज्यां छेल्ला 24 कलाक दरमियान सार्वत्रिक वरसाद नोंधायो। साबरकांठा जिल्लामां ठेर ठेर वरसाद वरस्यो, तलोदमां 24 कलाकमां
पांच इंच वरसाद ने कारण अब फाटिया की स्थिति निर्माण प्रांतिज में अढ़ी इंच वरसाद छेल्ला 24 कलाक दरमियान खाबकी चुक्यो छे। तो वड़ी पोसीना में 2 इंच और विजयनगर में 1 इंच वरसाद नोंधायो। आ बात छे साबरकांठा जिला ने के ज्यां छेल्ला 24 कलाक दरमियान सार्वत्रिक वरसाद नु प्रमाण जोवा मळ्युं। साबरकांठा जिला में सार्वत्रिक वरसाद नु प्रमाण जोवा मळ्युं। छेल्ला 24 कलाक दरमियान अहीना स्थानिको ने पारावार मुश्किली नो सामनो करवो पड्यो। कारण के तलोद नी स्थिति खूब ज खराब। तलोद में छेल्ला 24 कलाक दरमियान 5 इंच वरसादे लोकोनुं जीवन अस्तव्यस्त करी नाख्युं। स्थानिको ने आ वरसाद गमरोड़ी रह्यो छे पोतानी साथे। વધુ જાણકારી આપી રહ્યા છે અમારા સંવાદદાતા સુરેશ। સુરેશ, સાબરકાંઠામાં જે રીતે સાર્વત્રિક વરસાદનું પ્રમાણ નોંધાયું છે, તલોદમાં સૌથી વધુ 5 ઇંચ વરસાદ, હાલની સ્થિતિ શું છે? જી બિલકુલ, જરૂરથી વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લામાં કાલે બપોર બાદ વરસાદ વરસ્યો હતો। જે પ્રમાણે જો વાત કરવામાં આવે તો વિજયનગર, ઈડર, પાંતી, પોશીમાં, તલોદ જેવા વિસ્તાર શહેરોમાં અને વરસાદ વરસ્યો હતો। જે પ્રમાણે વાત કરીએ તો શહેર જિલ્લામાં કેટલા સમયથી ગરમી હતી, ગરમીને લઈને પણ વરસાદ વરસતા લોકોને પણ ઠંડી રાહત મળી હતી। વાત કરીએ તો તલોદમાં જેટલા 4.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, પ્રાંતિજ 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, ઓછીનામાં 2 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે। જીતાથી જી સુરેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર। તો સાબરકાંઠા જિલ્લાનો આ ચિત્ર આપણે મેળવ્યો કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન સાબરકાંઠામાં સાર્વત્રિક વરસાદ આપણને જોવા મળ્યો, તલોદમાં સૌથી વધુ છેલ્લા 24 કલાકમાં 5 ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ગરકાવ થઈ ગયું, જેને લઈને અહીંના સ્થાનિકોની મુશ્કેલીમાં સતત વધારો થયો। સાબરકાંઠાના આ દ્રશ્યો છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદને લઈને ક્યાંક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા, નીચાણવાળા વિસ્તારના સ્થાનિકો પાણીનો ભરાવો થતા મુશ્કેલીમાં મુકાયા, તો ખેડૂત પણ મુશ્કેલીમાં મુકાયો છે। હવે તો હવે જો ભાવનગર પંથકની વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન ભાવનગર પંથકમાં પણ વરસાદે ભાવનગર વાસીઓને ભીંજવ્યા। ભાવનગર પંથકમાં પણ ભારે વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાયો, કે જ્યાં વલભીપુરમાં સૌથી વધુ 24 કલાક દરમિયાન 4 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે। ઉમરાળામાં 3.5 ઇંચ વરસાદ નોંધાયો। ભાવનગરની આપણે વાત કરી રહ્યા છે, ભાવનગર શહેર વિસ્તારમાં છેલ્લા 24 કલાક દરમિયાન 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે। નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો, વરસાદી માહોલને જોતા વાતાવરણમાં 0 વિઝિબિલિટી, વાહન ચાલકોને પણ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ જતા અને 0 વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી। વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા અલ્પેશ। અલ્પેશ, જે પ્રકારે ભાવનગરના વરસાદની આપણે વાત કરી રહ્યા છીએ છેલ્લા 24 કલાક દરમિયાન, તો હાલની સ્થિતિ શું છે? જે જાગૃતિ ચોક્કસ જણાવી દઉં, ભાવનગરમાં 4 દિવસના વિરામ બાદ ફરીથી વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડ્યું છે। ખાસ જોવા જઈએ તો ભાવનગર જિલ્લાના વલભીપુર ઉમરાળા તાલુકો છે કે જ્યાં હાલ વરસાદ જોઈએ તો અણધાર વરસાદ પડી રહ્યો છે। વલભીપુરમાં 2 કલાકમાં માત્ર 2 જ કલાકમાં 4 ઇંચ વરસાદ પડ્યો હતો, જ્યારે ઉમરાળામાં જોવા જઈએ તો 3 ઇંચ વરસાદ પડ્યો હતો। જેને ખાસ જે વલભીપુર ઉમરાળા કે જ્યાં પહેલેથી જ મુશ્કેલી છે, ત્યાંના વિસ્તારમાં ઉપરવાસમાંથી જે પાણી આવ્યા છે, ભરાણા છે, તેના પર પડ્યા પર પાટુ સમાન ખેડૂતોને મુશ્કેલી વધી છે કે વરસાદ પડતા ખેડૂતોને પોતાનો પાક છે તે નિષ્ફળ જવાનો ભય ફેલાયો છે। બીજી તરફ જોઈએ તો જે જિલ્લાના અન્ય મથકો છે જ્યાં હાલ વરસાદ થંભી ગયો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હવે જે વરસાદ આવ્યો છે તે જગતતાપ માટે મુશ્કેલી સમાન વરસાદ હોય તેવું હાલ લાગી રહ્યું છે। જી અલ્પેશ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર। તો ભાવનગરના વરસાદનો ચિતાર આપણને મળ્યો અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રકારે ઉમરાળા અને વલભીપુરમાં હાલ પણ વરસાદ યથાવત રહેવા પામ્યો છે અને આ વરસાદ હવે મુસીબત રૂપ વરસાદ ગણી શકાય, કારણ કે ઉપરવાસમાં થઈ રહેલા વરસાદને લઈને સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, ત્યારે ખેડૂતો ખાસ કરીને ચિંતાતુર બન્યા છે અને હજુ પણ ભાવનગરના ઉમરાળા વલભીપુર તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે, તેને લીધે અહીંના સ્થાનિકોને પણ હવે પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। ભાવનગરના ઉમરાળાના આ દ્રશ્યો કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન તો વરસાદ વરસ્યો અને હજુ પણ વરસાદ વરસી રહ્યો છે। 3.5 ઇંચ વરસાદ ઉમરાળામાં નોંધાયો, તો વલભીપુરમાં 4 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, જેને લઈને હાલ તો
जनजीवन अस्तव्यस्त बन्यु छे। आ बे अलग अलग दृश्य भावनगर ना एक तरफ महुआ अने एक तरफ उमराणा के ज्यां छेल्ला 24 कलाक दरमियान वरसेला वरसादे रौद्र स्वरूप धारण कर्यु छे। अहींना लोकोनी मुश्केलीमां सतत वधारो थई रह्यो छे। चार दिवसना विराम बाद असह्य उकળાટથી एक तरफ ज्यां नगरजनोने वातावरणमां ठंडकनो अहेसास थई रह्यो छे, त्यां बीजी बाजु मुश्केली पण एटली ज उभी थई रही छे। वाहनो चलाववामां वाहन चालकोने मुश्केली कारण के वरसादी पाणी रस्ता उपर पण फरी वळ्या छे। नीचाणवाळीमां नीचाणवाळा विस्तारमां पण वरसादी पाणीनो भरावो थई गयो छे। तो खेडूत पण हवे तेना पाक ने लईने आ वरसाद ने लईने चिंतातूर बन्यो छे। वात करीए बोटाद नी तो छेल्ला 24 कलाक दरमियान बोटाद मां पण मेघराजाए बेटिंग करी छे अने बोटाद मां पण मेघराजाए पोताना अमी छांटणा करता बोटाद वासीओने भींजव्या छे। वात बोटाद नी छेल्ला 24 कलाक दरमियान बोटाद मां पण मेघानी बेटिंग जोवा मळी। बरवाळा नी वात करवामां आवे तो छेल्ला 24 कलाक दरमियान 3.5 इंच वरसाद बोटाद मां 2.5 इंच वरसाद नोंधाई चुक्यो छे। राणपुर मां 1.5 इंच, गढ़ा मां सरेराश 1 इंच वरसाद नोंधाई चुक्यो छे। नीचाणवाळा विस्तार मां पाणी भराई जवाने कारणे अहींना स्थानिकोने पारावार मुश्केलीनो सामनो करवानो वारो आव्यो छे। बोटादना आ दृश्यो के ज्यां एक तरफ छेल्ला 24 कलाक दरमियान वरसाद वरस्यो, खाड़ानी रस्ता बिस्मार थई गई छे, वाहन चालकोने पारावार मुश्केली, वरसादी पाणी नीचाणवाळा विस्तारमां अने માર્ગ પર ફરી વળતા સ્થાનિક હોય કે રાહદારી હોય કે વાહન ચાલકો તેઓને આ વરસાદને લઈને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। ભારે ઉકળાટ બાદ જ્યારે વરસાદ વરસ્યો ત્યારે વાતાવરણ ઠંડુ તો બની ગયું છે, પણ તેની સામે આ વરસાદ અનેક મુશ્કેલી લઈને આવી રહ્યો છે। રાજ્યમાં ફરી એક વખત વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે અને રાજ્યના 173 તાલુકાને 172 તાલુકાને તે ભીંજવી રહ્યો છે। ક્યાંક વાતાવરણમાં ઠંડક તો તેની સામે મુશ્કેલીઓ પણ પારાવાર ઊભી થઈ રહી છે। બોટાદના આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે જ્યાં વરસાદે ખાના ખરાબી સર્જી છે। રાજ્યના માર્ગ ઉપર રસ્તા ઉપર પાણી ફરી વળતા અહીંના રસ્તા પણ ધોવાઈ ગયા છે, તો નદી નાળા પણ હવે છલકાઈ રહ્યા છે। બોટાદના બરવાળામાં છેલ્લા 24 કલાકમાં 3.5 ઇંચ વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કર્યો। બોટાદની વાત કરીએ તો અહીં 2.5 ઇંચ વરસાદ રાણપુરમાં 1.5 ઇંચ, ગઢડામાં સરેરાશ 1 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે છેલ્લા 24 કલાક દરમિયાન, જેને લઈને નીચાણવાળા વિસ્તારના સ્થાનિકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। બીજી બાજુ જગતનો તાત કે જે સારા પાકની આશા લઈને બેઠો હતો તેને હવે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે। ભાવનગરના આ અલગ અલગ દ્રશ્યો બોટાદ, સાબરકાંઠા, ભાવનગર ત્રણ અલગ અલગ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો ટીવી સ્ક્રીન પર। એક તરફ છે બોટાદ, સાબરકાંઠા, ભાવનગર કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસેલા વરસાદને લઈને સ્થિતિ ખૂબ જ કથળી રહી છે। હવે જો વાત કરીએ અમરેલીની અને અમરેલીના વરસાદી આંકડા ઉપર નજર કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન અમરેલીમાં પણ અનરાધાર વરસાદનું પ્રમાણ જોવા મળ્યું। રાજ્યમાં જે રીતે વરસાદે ફરી એક વખત દેખા દીધી છે ત્યારે અમરેલી જિલ્લામાં પણ અનરાધાર વરસાદનું પ્રમાણ નોંધાયું। લીલીયામાં છેલ્લા 24 કલાક દરમિયાન 3.5 ઇંચ વરસાદે મુશ્કેલી વધારી છે। બગસરા લાઠીમાં 2.5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે, લાઠીમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે। છેલ્લા 24 કલાક દરમિયાન અમરેલીમાં વરસેલા વરસાદી આંકડા, અમરેલીમાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે, લાઠીના આ દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદે લોકોની મુશ્કેલીમાં સતત વધારો કર્યો છે। અમરેલીના લીલિયાની જો વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાક દરમિયાન 3.5 ઇંચ વરસાદ, બગસરાના લાઠીમાં 2.5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે। લાઠીમાં 2.5 ઇંચ વરસાદથી અહીંના લોકોની મુશ્કેલીમાં પણ વધારો થયો છે। અમરેલીમાં અનરાધાર વરસાદનું પ્રમાણ જોવા મળ્યું છેલ્લા 24 કલાક દરમિયાન। મુખ્ય માર્ગ હોય કે બજાર હોય કે પછી નીચાણવાળા વિસ્તાર, સમગ્ર અમરેલી પંથક હાલ પાણી થઈ ગયો છે। તો વળી અમરેલીના સાવરકુંડલાના ગોબા ગામે અનરાધાર વરસાદને પગલે
ગામના બજારો પણ પાણી પાણી થઈ ગયા. ગામના બજારોમાં કમર ડૂબ પાણી ભરાયા હતા. ગામમાંથી નદી વહેતી થઈ હોય તેવા દ્રશ્યો પણ સર્જાયા હતા. સ્થાનિકો ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક નદી નાળાઓમાં પણ પાણી વહેતા થઈ ગયા હતા. સાવરકુંડલાના આ દ્રશ્યો કે જ્યાં અનરાધાર વરસાદને લઈને નીચાણવાળા વિસ્તારમાં પાણી પાણી વાત કરે રંગીલા રાજકોટની તો રંગીલા રાજકોટમાં પણ મેઘાની દે ધનાધન બેટિંગ જોવા મળી. એક તરફ કોરોનાનો કહાળો કહેર વર્તાઈ રહ્યો છે ત્યાં બીજી બાજુ વરસી રહેલા વરસાદે લોકોની મુશ્કેલીમાં વધારો કરી આપ્યો છે. રાજકોટમાં પણ છેલ્લા 24 કલાક દરમિયાન મેઘાની દે ધનાધન બેટિંગ જોવા મળી. જેતપુરમાં 24 કલાક દરમિયાન 3 ઇંચ વરસાદ ખાબક્યો, જેને લઈને નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. તો વળી વિંછિયામાં સરેરાશ 1 ઇંચ વરસાદથી વાતાવરણ ઠંડુ તો બની ગયું, તેની સામે મુશ્કેલીમાં પણ વધારો થયો છે. રાજકોટ શહેરમાં પણ સામાન્ય વરસાદ જોવા મળ્યો. છેલ્લા 24 કલાક દરમિયાનના રાજકોટના વરસાદી આંકડા અને વરસાદી દ્રશ્યો કે જ્યાં રાજકોટમાં પણ મેઘાની બેટિંગ જોવા મળી. રાજકોટમાં એક તરફ કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે ત્યાં બીજી બાજુ છેલ્લા 24 કલાક દરમિયાન જે રીતે રાજકોટમાં પણ મેઘાની અનરાધાર બેટિંગ જોવા મળી, તેને લઈને મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. વાત જો સુરેન્દ્રનગરની કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો. છેલ્લા 24 કલાક દરમિયાન સાયલામાં, ભગતનું ગામ સાયલા, સાયલામાં 2.5 ઇંચ વરસાદ નોંધાયો. ચોટીલા ચુડામાં પણ 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. તો વઢવાણમાં પણ સરેરાશ 1 ઇંચ વરસાદ નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાની આ વાત કરી રહ્યા છીએ કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદનું પ્રમાણ જોવા મળ્યું. આ તરફ ખેડામાં પણ સાર્વત્રિક વરસાદનું પ્રમાણ જોવા મળ્યું. ખેડામાં પણ વરસાદ લોકોને ભીંજવ્યો. છેલ્લા 24 કલાક દરમિયાન ખેડામાં પણ સારો એવો વરસાદ નોંધાયો. સાર્વત્રિક વરસાદ સમગ્ર ખેડા જિલ્લામાં નોંધાયો છે, ત્યારે મહુધામાં 2 ઇંચ વરસાદ નોંધાયો છે. મહેમદાબાદ ખેડામાં 1.5 ઇંચ વરસાદ, ઠાસરામાં 1 ઇંચ વરસાદથી વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. મહુવામાં 2 ઇંચ વરસાદથી ક્યાંક પાણી પણ ભરાઈ ગયા છે. ખાડા ખાબોચિયામાં વરસાદી પાણીનો ભરાવ પણ થયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન ખેડા જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદનું પ્રમાણ નોંધાયું. હવે વાત જો અમદાવાદ જિલ્લાની કરવામાં આવે તો અમદાવાદમાં પણ વરસાદી માહોલનું પ્રમાણ જોવા મળ્યું. સવારથી જ વાતળ છાયું વાતાવરણ અને વરસાદી માહોલ અમદાવાદ જિલ્લામાં પણ જોવા મળ્યો. અચાનક જ વાતાવરણમાં પલટો. ભારે ઉકળાટ બાદ ધંધુકામાં 24 કલાકમાં 1.5 ઇંચ વરસાદ ખાબક્યો. ધોલેરા અને અમદાવાદમાં પણ 1 ઇંચ વરસાદનું પ્રમાણ જોવા મળ્યું. ધંધુકામાં છેલ્લા 24 કલાક દરમિયાન 1.5 ઇંચ વરસાદ વરસ્યો છે. ભારે ઉકળાટ અને બફારા વચ્ચે અમદાવાદ જિલ્લામાં પણ છેલ્લા 24 કલાક દરમિયાન પડેલા વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. બીજી બાજુ નીચાણવાળા જે વિસ્તાર છે અને જ્યાં પાણી ભરાવાની સમસ્યા વારંવાર ઉદ્ભવતી હોય છે તેવા વિસ્તારમાં આ વરસાદી છાંટાને લઈને પાણી પણ ભરાઈ ગયા છે. ધોલેરા અમદાવાદમાં 1-1 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાક દરમિયાન ધંધુકામાં 1.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. તો 6 અલગ અલગ તસવીર આપને બતાવી રહ્યા છે. વલસાડ, ગીર સોમનાથ, અરવલ્લી, અરવેલી, આણંદ અને વડોદરા કે જ્યાં છેલ્લા 24 કલાક દરમિયાન વરસાદનું પ્રમાણ જોવા મળ્યું. વલસાડના મુખ્ય માર્ગ હોય કે રહેણાંક વિસ્તાર, વરસાદનો માહોલ બરાબરનો જામ્યો. તો ગીર સોમનાથમાં પણ વરસાદી પાણીનો ભરાવો થતાં જાણે કે પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. અરવલ્લીમાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો. અમરેલીમાં પણ અનરાધાર વરસાદની બેટિંગ છેલ્લા 24 કલાક દરમિયાન જોવા મળી.
અને હવે જોઈએ પરિશ્રમની પરીક્ષા અંગે વાત। વાત કરીએ હાલમાં જ મળતા સમાચારની। સમાચાર મળી રહ્યા છે અમદાવાદ કે જ્યાં યુનિવર્સિટીની બીજા તબક્કાની પરીક્ષાની આજથી શરૂઆત થઈ રહી છે। જી હા, આજથી યુનિવર્સિટીની બીજા તબક્કાની પરીક્ષાની શરૂઆત થવા જઈ રહી છે। 10 સપ્ટેમ્બરથી પીજીની ઓફલાઈન પરીક્ષા શરૂ થઈ ગઈ છે, ત્યારે બે તબક્કામાં યોજવામાં આવશે યુનિવર્સિટીની પરીક્ષા અને આજે બીજા તબક્કામાં પરીક્ષાની શરૂઆત થશે। પરીક્ષા કેન્દ્રો પર થર્મલ સ્કેન, સેનિટાઈઝરની પણ વ્યવસ્થા ઉભી કરવામાં આવશે। સવારે 10 થી 12 અને બપોરે 3 થી 5 એમ બે સેશનમાં પરીક્ષા ગોઠવાશે। વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા આયુષી યાજ્ઞિક। આયુષી, આજથી યુનિવર્સિટીની બીજા તબક્કાની પ્રવેશ પરીક્ષાની શરૂઆત થવા જઈ રહી છે, કેવા પ્રકારના કાર્યક્રમ, વ્યવસ્થા અને તૈયારી? જાગૃતિ, જે રીતે કોરોના કાળ વચ્ચે યુનિવર્સિટી દ્વારા પરીક્ષાઓની શરૂઆત કરવામાં આવી હતી, જેનો પ્રથમ તબક્કો છે તે થોડા દિવસ અગાઉ શરૂ થઈ ચૂક્યો હતો અને આજે બીજા તબક્કાની પરીક્ષાઓ શરૂ થશે। 1 લાખથી પણ વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે। આજે બીજો તબક્કો છે, તેમાં વિદ્યાર્થીઓ જે છે તે ખાસ કરીને પોસ્ટ ગ્રેજ્યુએશનના જે કોર્સિસ કરતા હતા તેની પણ પરીક્ષાઓ છે તે લેવાશે। પ્રથમ પેપર સવારે 10 વાગ્યા શરૂ થવાનું છે, તો બીજું જે પેપર છે તે બપોરે 3 વાગ્યા આસપાસ શરૂ થઈ જશે। વિશેષ રીતે યુનિવર્સિટી દ્વારા તમામ સુવિધાઓ ઉભી કરવામાં આવી છે કે એક બેન્ચ પર એક જ સ્ટુડન્ટ બેસી અને પરીક્ષા આપી શકશે। એટલું જ નહીં, તમામ વિદ્યાર્થીઓનું થર્મલ સ્ક્રીનિંગ કરવામાં આવશે અને સેનિટાઈઝ કરી અને ત્યારબાદ જ પરીક્ષા ખંડની અંદર પ્રવેશ આપવામાં આવશે। પરીક્ષા પૂર્ણ થયા બાદ પરીક્ષા ખંડને પણ સેનિટાઈઝ કરવામાં આવશે, એટલે કે વિશેષ તૈયારીઓ સાથે આજે બીજા તબક્કાની પરીક્ષાઓ પણ શરૂ થઈ જશે। જી આયુષી, આભાર સમગ્ર માહિતી બદલ। તો અમદાવાદ સ્થિત ગુજરાત યુનિવર્સિટીની બીજા તબક્કાની પરીક્ષાનો આજથી પ્રારંભ થઈ રહ્યો છે અને આ પરીક્ષા COVID-19ની ગાઈડલાઈનને અનુસરીને તમામ ચોકસાઈ વચ્ચે લેવાશે। વાત કરીએ મધરાતે જાહેર થયેલા પરિણામની, તો જેઈ પરિણામ જે હતું, પરીક્ષા લેવાઈ હતી તેનું પરિણામ મધરાતે જાહેર થઈ ગયું છે અને જેઈની વેબસાઇટ પરથી વિદ્યાર્થીઓ તેઓનું પરિણામ જોઈ શકે છે। જેઈની પરીક્ષા ભારે વિવાદ વચ્ચે યોજાઈ હતી અને ત્યારબાદ તેનું પરિણામ મધરાતે જાહેર થઈ ગયું છે। એન્જિનિયરિંગમાં પ્રવેશ હેતુ આ એક્ઝામ પરીક્ષા લેવામાં આવતી હોય છે, ત્યારે 24 વિદ્યાર્થીઓએ મેળવ્યા 100% ટાઈમ। ગુજરાતનો નીલકંઠ ચડ્ડા રહ્યો મોખરે, ગુજરાતનો તારો બનીને આ વિદ્યાર્થી ઝળક્યો। 1 થી 6 સપ્ટેમ્બર દરમિયાન યોજાઈ હતી પરીક્ષા અને આ પરીક્ષા બાદ ગત મધરાતે 11 કલાકે જેઈની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું। પરિણામ જેઈની જે વેબસાઇટ છે તેની ઉપર આપ જોઈ શકો છો। 24 વિદ્યાર્થીઓએ 100% ટાઈમ મેળવ્યા છે અને ગુજરાતનો નીલકંઠ ચડ્ડા એક તારલો બનીને મોખરે રહ્યો છે। અને હવે વાત અનલોક 4ની। વાત કરીએ સુરતની, તો સુરતના માંગરોળ તાલુકામાં 12 દિવસનું લોકડાઉન કરવામાં આવી રહ્યું છે। જી હા, માંગરોળ તાલુકાની આ વાત કે જ્યાં 12 દિવસનું લોકડાઉન કરી દેવાયું છે, કોરોનાના સતત વધી રહેલા કેસને લઈને આ નિર્ણય કરવામાં આવ્યો છે। બજાર સવારે 7 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી જ ખુલ્લું રહેશે, તો વળી મેડિકલ અને દૂધની દુકાન આખો દિવસ ખુલ્લી રાખી શકાશે। જુમા મસ્જિદ પણ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। માંગરોળ તાલુકાની આ વાત કે જ્યાં 12 દિવસ માટે લોકડાઉન કરી દેવાયું છે, તાલુકામાં આજ સુધી 495 કેસ નોંધાઈ ચૂક્યા છે। તો એક તરફ સુરતના માંગરોળ તાલુકામાં 12 દિવસનું લોકડાઉન, ત્યાં બીજી બાજુ રાજકોટથી સમાચાર મળી રહ્યા છે, રાજકોટમાં આજથી સોની બજાર 1 અઠવાડિયા માટે બંધ રહેશે। આજથી સોની બજાર 8 દિવસ માટે બંધ, કોરોના સંક્રમણને અટકાવવા માટે અહીંના વેપારીઓએ આ નિર્ણય લીધો છે। સોની બજારમાં સતત કોરોનાના કેસ વધતા હતા તેને લઈને 19 સપ્ટેમ્બર સુધી સોની બજાર બંધ રાખવાનો નિર્ણય અહીંના વેપારીઓએ લીધો છે।
गोल्ड डीलर एसोसिएशन द्वारा लॉकडाउन अहीना सोनी बजार में लागू कर देवायू छे। 12 सप्टेम्बर थी 19 सप्टेम्बर दरमियान राजकोट ना सोनी बजार तमने बंद जोवा मळशे। વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા મયુર સોની। મયુર, આજે 12 તારીખ અને 12 સપ્ટેમ્બર થી 19 સપ્ટેમ્બર દરમિયાન સોની બજાર બંધ રહેશે, શું કહેશો? બિલકુલ જાગૃતિ, 40 થી વધુ સોની વેપારીઓ અને પરિવારજનોના કોરોનાથી મોત થયા છે, તેને લઈને સોની બજારની અંદર ફફડાટ છે। લગભગ 100 થી વધુ એવા લોકો છે સોની બજાર સાથે સંકળાયેલા છે જેમને કોરોના પોઝિટિવ છે અને હાલ તેઓ સારવાર કરાવી રહ્યા છે। સૌથી ગંભીર બાબત એ છે કે સોની બજારની અંદર જ છેલ્લા 15 દિવસની અંદર 17% દરરોજ એક બે સોની વેપારીના મોત થયા છે અને તેને લઈને સોની વેપારીઓમાં ફફડાટ થયેલા હતા। હવે ગોલ્ડ ડીલર એસોસિએશન, જ્વેલરી એસોસિએશન, જેમ્સન જ્વેલરી એસોસિએશન અને કારીગર એસોસિએશને નિર્ણય લીધો છે કે આજથી 19 તારીખ સુધી સોની બજાર સ્વયંભૂ બંધ રહેશે, લોકડાઉનના નિયમનું પાલન કરશે, એક પણ વેપારી દુકાન નહીં ખોલે, સાથે સાથે કારીગરો છે તે પણ અલગ અલગ કોમ્પ્લેક્સ અને દુકાનોની અંદર કામે નહીં આવે। તમામે તમામ વેપારીઓએ નિર્ણય કર્યો છે કે એક સપ્તાહ સુધી બંધ રાખીને કોરોનાની જે ચેન છે તેને તોડી નાખવામાં આવે। ખાસ કરીને સોની બજારની અંદર અનેક એવા લોકો છે કે જેની અંદર કોરોના હોવાની શક્યતા છે, આ માટે તંત્રને પણ અનુરોધ કરાયો છે કે કેમ્પ કરીને ટેસ્ટિંગ કરવામાં આવે જેથી કરીને જે લોકોમાં કોરોના છે તેને ઓળખી શકાય। જી મયુર, સમગ્ર માહિતી બદલ આપનો આભાર। તો રાજકોટમાં પણ આજથી 19 સપ્ટેમ્બર સુધી તમામ સોની બજાર બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। દેશભરમાં દિવસે ને દિવસે કોરોનાના રેકોર્ડ બ્રેક આંક સામે આવી રહ્યા છે, ત્યારે વધુ એક રેકોર્ડ દેશમાં જોવા મળી રહ્યો છે। જી હા, દેશમાં કોરોના સંક્રમિતનો આંકડો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે કોરોનાનો વધુ એક રેકોર્ડ દેશમાં જોવા મળ્યો। છેલ્લા 24 કલાકમાં 97,654 કેસ નોંધાયા છે। દેશમાં કુલ કેસ 46.50 લાખને હવે પાર કરી ચૂક્યો છે આ આંક। છેલ્લા 24 કલાકમાં 81,000 દર્દીઓની રિકવરી પણ થઈ છે, ત્યારે 1202 લોકોના મોત છેલ્લા 24 કલાક દરમિયાન નોંધાયા છે। તો ટી ટાઈમ ન્યૂઝમાં હાલ બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર।